हेलो एवरीवन, वेलकम टू स्टार एज्युकेशन यूट्यूब चैनल। स्टार एज्युकेशन यूट्यूब चैनल में आप सबનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડિયો છે એમાં આપણે ચર્ચા કરીશું 20મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર। તો શરૂ કરીએ આજનો વિડિયો। સૌથી પહેલા એક પ્રશ્ન તમારા માટે। પ્રશ્ન હાલમાં એવો છે કે ચેન્નઈ ખાતેથી લોન્ચ કરવામાં આવેલું એન્ટી સબમરીન વોરફેર શેલો વોટરક્રાફ્ટ વેસલ આનું નામ શું રાખવામાં આવ્યું છે? મેં ઘણી બધી અગત્યના પોઈન્ટ આમાં કીધા હતા, જેમ કે આનું નિર્માણ કોને કર્યું છે, કુલ આવા કેટલા બનવાના છે, કેટલા બનીને તૈયાર થઈ ચૂક્યા છે, બરાબર। તો આ બધા જ પોઈન્ટ તમને યાદ આવે, બરાબર, એ તમારે મને કોમેન્ટમાં લખવાનો પ્રયાસ કરવાનો। શરૂ કરીએ આજનો વિડીયો। સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ પીટર એલ્બર્સ એમણે નીચેનામાંથી કઈ સંસ્થાના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો પીટર એલ્બર્સ, બરાબર, હાલમાં જ એક સંસ્થાના અધ્યક્ષ તરીકે નિયુક્ત થયા છે। સંસ્થાનું નામ છે IATA। ઓપ્શન બી આપણો આન્સર થશે। IATA છે એનું પૂરું નામ થાય ઇન્ટરનેશનલ એર ટ્રાન્સપોર્ટ એસોસિએશન। ઇન્ટરનેશનલ એર ટ્રાન્સપોર્ટ એસોસિએશન છે, ઓકે, એના અધ્યક્ષ બન્યા છે, નવા જ અધ્યક્ષ બન્યા છે, ઓકે, તો એ બન્યા છે પીટર્સ એલ્બર્સ। આના બોર્ડ ઓફ ગવર્નર્સના અધ્યક્ષ બન્યા છે। પદભાર ક્યારથી સંભાળશે? તો પદભાર સંભાળશે જૂન 2024 થી। જૂન 2024 એટલે આવનારા એક વર્ષ પછી છે તે પદભાર સંભાળવાના છે। હાલ ઇન્ડિગોના તે CEO છે, બરાબર। બાકી IATA અને વર્લ્ડ એર ટ્રાન્સપોર્ટ સમિટ, બરાબર, બંનેની એક સમિટ થવાની છે, તે ક્યાં થશે? તુર્કીના ઇસ્તાનબુલમાં થશે। આ પણ અગત્યનો પોઈન્ટ છે। બાકી તમને જેટલી પણ સંસ્થાઓ છે, બરાબર, IATA ઉપરાંત, IATA નું તો મુખ્ય મથક કેનેડાના મોન્ટ્રિયલમાં જ છે, આ ઉપરાંત વાડાનું પણ કેનેડાના મોન્ટ્રિયલમાં આવેલું છે, ICAO નું પણ ત્યાં આવેલું છે ને ACI, આ બધાનું મુખ્ય મથક ક્યાં આવેલું તો કે કેનેડાના મોન્ટ્રિયલ શહેરમાં। તો સાથે સાથે થોડીક બીજી સંસ્થાઓ પણ આપણને જો યાદ રહી જાય, બરાબર, તો એમાં કઈ ખોટું નથી। હાલમાં ન્યુટ્રી ગાર્ડન પ્રોજેક્ટ છે ચર્ચામાં રહ્યો હતો, ઓકે, આ કયા રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશ દ્વારા શરૂ કરવામાં આવેલો પ્રોજેક્ટ છે? ન્યુટ્રી ગાર્ડન પ્રોજેક્ટ છે, બરાબર, આ હાલમાં જ શરૂ કરવામાં આવ્યો છે, બરાબર, અને આ હાલમાં જ લક્ષદ્વીપ ખાતેથી શરૂ કરવામાં આવેલો છે, તો આન્સર આવશે લક્ષદ્વીપ। તો ન્યુટ્રી ગાર્ડન પ્રોજેક્ટ છે 2022માં નરેન્દ્રભાઈ મોદીએ લક્ષદ્વીપ ખાતે શરૂ કર્યો હતો, ઓકે, હાલમાં ચર્ચામાં રહ્યો હતો એટલા માટે। 1000 કિસાનો છે એને હાઈ ક્વોલિટી વાળા શાકભાજી અને મસાલાના બિયારણ વેચવામાં આવશે આ પ્રોજેક્ટ અંતર્ગત, બરાબર। તો આ પ્રોજેક્ટનું નામ છે ન્યુટ્રી ગાર્ડન પ્રોજેક્ટ, લક્ષદ્વીપમાં શરૂ થયો હતો। હાઈ ક્વોલિટી વાળા બિયારણો, તેમાં શાકભાજી મસાલાનો સમાવેશ થાય છે, એ બધું આપવામાં આવશે ખેડૂતોને। બાકી લક્ષદ્વીપ વિશે એક અગત્યનો પોઈન્ટ એ યાદ રાખીશું કે હેલ્થ ઇન્ડેક્સ, એમાં કેન્દ્ર શાસિત પ્રદેશોની કેટેગરીમાં લક્ષદ્વીપ પ્રથમ સ્થાને હતું, બરાબર, અને હેલ્થ ઇન્ડેક્સમાં મોટા રાજ્યની વાત કરીએ તો કેરળ છે એમાં પ્રથમ ક્રમે હતું, અને નાના રાજ્યમાં ત્રિપુરા છે એ પ્રથમ ક્રમ ઉપર હતું, બરાબર। તો આ બધા પોઈન્ટ છે પરીક્ષા માટે અગત્યના છે। એના પછી મર્સર 2023 કોસ્ટ ઓફ લિવિંગ ઇન્ડેક્સ છે, એના પ્રમાણે વિશ્વનું સૌથી પ્રદૂષિત શહેર કયું બન્યું છે? તો કોસ્ટ ઓફ લિવિંગ ઇન્ડેક્સ તૈયાર કર્યો છે, એમાં વિશ્વનું સૌથી પ્રદૂષિત શહેર બન્યું છે હાલમાં જ હોંગકોંગ। તો મર્સરનો ઇન્ડેક્સ આવેલો છે, પ્રદૂષિત શહેર નહીં મિત્રો, અહીંયા મિસ્ટેક, કોસ્ટ ઓફ લિવિંગ એટલે સૌથી મોંઘું, બરાબર, સૌથી મોંઘું શહેર કયું બન્યું છે, બરાબર, પ્રદૂષિત મિસ્ટેકથી થઈ ગયું છે। તો કોસ્ટ ઓફ લિવિંગ ઇન્ડેક્સ પ્રમાણે છે વિશ્વનું સૌથી મોંઘું શહેર બન્યું છે હોંગકોંગ। આ મર્સર દ્વારા ઇન્ડેક્સ તૈયાર કરવામાં આવે છે, કોસ્ટ ઓફ લિવિંગ ઇન્ડેક્સ, સૌથી મોંઘું શહેર છે, બરાબર, એ હોંગકોંગ બન્યું છે। બીજા ક્રમે સિંગાપોર છે, ત્રીજા ક્રમે ઝુરિચ શહેર છે। ભારતની વાત કરીએ તો ભારતનું રહેવા માટે સૌથી મોંઘું શહેર મુંબઈ છે, વર્લ્ડ રેન્કિંગમાં 147માં સ્થાને છે। મુંબઈ બાદ છે નવી દિલ્હી બીજા ક્રમે, અને રેન્કિંગમાં 169માં ક્રમે, ત્રીજા ક્રમ પર ચેન્નઈ, ચોથા ક્રમ પર બેંગ્લોર। ક્લિયર? હાલમાં જ શક્તિ સ્માર્ટ કાર્ડ યોજના કયા રાજ્યની સરકારે શરૂ કરી છે? શક્તિ સ્માર્ટ કાર્ડ યોજના છે આ કર્ણાટકની સરકારે શરૂ કરી છે। કર્ણાટકની સરકારે બીજી પણ ઘણી યોજનાઓ શરૂ કરી છે આની સાથે સાથે, પણ પહેલા વાત કરી લઈએ શક્તિ સ્માર્ટ કાર્ડ યોજનાની। તો શક્તિ સ્માર્ટ કાર્ડ યોજના છે, બરાબર, એના અંતર્ગત છે કર્ણાટકના મહિલાઓને મફતમાં બસ મુસાફરી
ની સુવિધા આપવામાં આવશે. કર્ણાટકની સરકાર છે કે રાજ્યમાં મહિલાઓને નોકરીમાં 30% અનામતની પણ જોગવાઈ કરેલી છે. 1 થી 12 ધોરણ સુધીનું શિક્ષણ છે એ પણ મહિલાઓને મફતમાં આપવામાં આવશે. આ બધી જાહેરાત કરી છે કર્ણાટકની સરકારે. કર્ણાટકની સરકારે ગૃહ જ્યોતિ યોજના શરૂ કરી, જેના અંતર્ગત પરિવારોને 200 યુનિટ વીજળી છે ફ્રી મળશે. આ ઉપરાંત ગૃહ લક્ષ્મી યોજના છે, જેના અંતર્ગત મહિલાઓને કેટલા રૂપિયા મળશે? પ્રતિ માસ 2000 રૂપિયા મળશે. બરાબર, આ પણ ખાસ યાદ રાખજો. કન્ટેનર કોઓપરેટિવ ઓફ ઇન્ડિયા એના નવા સીએમડી કોણ બન્યું છે? સંજય સ્વરૂપના નવા સીએમડી બન્યા છે, તો આન્સર આવશે સંજય સ્વરૂપ. કન્ટેનર કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એના નવા સીએમડી ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર કોણ બન્યા? સંજય સ્વરૂપ. આની સ્થાપના 1988 માં થઈ, રેલવે મંત્રાલય અંતર્ગત કાર્ય કરતી કંપની છે. થોડાક આવા હું તમને નિયુક્તિ વાળા પોઈન્ટ યાદ રખાવું. કોમ્પિટિશન કમિશન ઓફ ઇન્ડિયા, તો અહીંયા પણ તમે CCI એવું પ્રોનાઉન્સિએશન કરો, પણ મેઇનલી CCI આપણે કોના માટે વાપરીએ છીએ? કોમ્પિટિશન કમિશન ઓફ ઇન્ડિયા માટે. એના ચેરમેન અત્યારે કોણ છે? રવનીત કૌર છે. પછી જનરલ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા, એના અત્યારે રામાસ્વામી નારાયણ છે એ ચેરમેન છે, અને નેશનલ ઇન્સ્યોરન્સ કંપની લિમિટેડના અત્યારે ચેરમેન છે એ રાજેશ્વરી સિંહ છે. તો આ બધા અગત્યના પોઈન્ટ છે, આ બધું યાદ રાખીશું. હાલમાં જ કયા રાજ્યમાં આવેલ PM મિત્ર મેગા ટેક્સટાઇલ પાર્ક એમાં 10,000 કરોડની ઇન્વેસ્ટમેન્ટ કરવા અંગે જાહેરાત કરવામાં આવી છે? PM મિત્ર મેગા ટેક્સટાઇલ પાર્ક પુરાવા ભારતની અંદર 7 બનશે, પણ જે 10,000 કરોડની ઇન્વેસ્ટમેન્ટની વાત છે એ ઉત્તર પ્રદેશની અંદર વારાણસીમાં જે છે એની વાત થાય છે. તો PM મિત્ર મેગા ટેક્સટાઇલ પાર્ક ઉત્તર પ્રદેશનું લખનઉનું, ત્યાં 10,000 કરોડની ઇન્વેસ્ટમેન્ટ આવશે. ઓકે, ભારતમાં કુલ આવા 7 બનશે. સૌથી પહેલો જે બન્યો એ તમિલનાડુના વિરુધુનગરમાં બન્યો. બરાબર, એના પછી બીજો છે એ તેલંગાણાના વારંગલ, પછી ગુજરાતના નવસારીમાં, કર્ણાટકના કલબુર્ગીમાં, ઉત્તર પ્રદેશના લખનઉ ખાતે, સોરી વારાણસી ભૂલથી બોલાઈ ગયું, લખનઉ ઉત્તર પ્રદેશના લખનઉમાં, મહારાષ્ટ્રમાં અમરાવતી ખાતે, અને મધ્યપ્રદેશમાં ધાર ખાતે. તો કુલ 7 લોકેશનમાં છે મેગા ટેક્સટાઇલ પાર્ક છે એ બનવાના છે. આ સાથે સાથે આપણે ખાસ યાદ રાખીશું. એના પછી છે સ્પિનોઝા પુરસ્કાર. આનાથી હાલમાં જ કોને સન્માનિત કરવામાં આવ્યું છે? તો જોઈતા ગુપ્તાને મળ્યો છે સ્પિનોઝા પુરસ્કાર. આ સ્પિનોઝા પુરસ્કાર છે એ જોઈતા ગુપ્તાને મળ્યો છે. યુનિવર્સિટી ઓફ એમ્સ્ટરડેમની અંદર તેઓ પ્રોફેસર છે. ઓકે, એન્વાયરમેન્ટ રિસર્ચ માટે એમને આ પુરસ્કાર આપવામાં આવે છે. અને ડચનો નોબેલ પુરસ્કાર પણ કહેવાય છે. અને નેધરલેન્ડનો આ સર્વોચ્ચ વૈજ્ઞાનિક પુરસ્કાર છે, જો સર્વોચ્ચ નાગરિકની સર્વોચ્ચ વૈજ્ઞાનિક પુરસ્કાર છે નેધરલેન્ડનો. બરાબર, તો કોને મળ્યો હાલમાં? તો કે જોઈતા ગુપ્તાને. RBI દ્વારા જાહેર કરવામાં આવેલા નવા દર મુજબ હાલનો રેપો રેટ દર કેટલો છે? રેપો રેટ છે અત્યારે 6.5. બરાબર, તો આન્સર આવશે 6.9. દર 2 મહિને RBI છે એ દરમાં ફેરફાર કરે છે. બરાબર, તો વર્ષમાં કુલ 6 વખત RBI દ્વારા નવા દરો જાહેર કરવામાં આવે છે. તો રેપો રેટ અત્યારે 6.5 છે. CRR કેશ રિઝર્વ રેશિયો કહેવાય એને, એ 4.5 છે. SDF છે એ 6.25% છે. SLR એ 18% છે. બેંક રેટ કહીએ અથવા તો MSF માર્જિનલ સ્ટેન્ડિંગ ફેસિલિટી રેટ એ છે 6.75%. રિવર્સ રેપો રેટ છે 3.35% છે. અને હાલમાં RBI ના ગવર્નર કોણ છે? તો કે શક્તિકાંત દાસ RBI ના ગવર્નર છે. વિશ્વ રેફ્યુજી દિવસની ઉજવણી ક્યારે થઈ? તો વિશ્વ રેફ્યુજી દિવસ છે, બરાબર, આની ઉજવણી થઈ હાલમાં જ 20 જૂને. તો આન્સર આવશે 20 જૂન. 20 જૂને વિશ્વ રેફ્યુજી દિવસ ઉજવવામાં આવેલો હતો. ઓકે, ડિસેમ્બર 2020માં 20મી જૂને આ દિવસ સૌથી પહેલી વખત ઉજવવા માટેનો પ્રસ્તાવ છે એ સંયુક્ત રાષ્ટ્રએ પસાર કર્યો. અને 2001માં વિશ્વ રેફ્યુજી દિવસ સૌથી પહેલી વખત ઉજવવામાં આવેલો હતો. 2021 માટેની થીમ યાદ રાખીશું, હોપ અવે ફ્રોમ હોમ. 2023ની વિશ્વ રેફ્યુજી દિવસની થીમ છે. થીમ ખાસ યાદ રાખીશું. ટૂંકી થીમો છે GPSC માં આવવાના ચાન્સ વધારે હોય છે. હાલમાં જ હવે બનનાર પ્રશ્નોની ચર્ચા કરીએ તો હાલમાં જ હરિતાહરમ યોજના છે કયા રાજ્યની સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી છે? હરિતાહરમ યોજના છે તેલંગાણાની સરકારે શરૂ કરી છે, તો આન્સર આવશે તેલંગાણા. હાલમાં કયા રાજ્યની સરકારે કોન્ટ્રીબ્યુટરી પેન્શન સ્કીમ ગેરંટેડ પેન્શન સ્કીમમાં ફેરવવા માટેની જાહેરાત કરી છે? એટલે કે CPS સ્કીમ છે એને ગેરંટેડ પેન્શન સ્કીમ એટલે કે GPS માં ફેરવવા માટેની જાહેરાત કરી છે. તો જે કોન્ટ્રીબ્યુટરી પેન્શન સ્કીમ છે એને ગેરંટેડ પેન્શન સ્કીમમાં ફેરવવાની જાહેરાત કરી છે.
આમાં છે લગભગ 20% આસપાસ પેન્શન મળે કર્મચારીને, બરાબર. અને આની અંદર છે કર્મચારીને નિવૃત્તિ બાદ 50% જેટલું પેન્શન મળે, બરાબર. તો આંધ્રપ્રદેશ સરકારે જાહેરાત કરી છે કે ભાઈ આ CPS સ્કીમ છે અને GPS માં ફેરવશે. હાલમાં જ કયા દેશમાં આવેલ હેરિસ પાર્કનું નામ બદલી લિટલ ઇન્ડિયા રાખવામાં આવ્યું છે? તો હેરિસ પાર્ક છે ઓસ્ટ્રેલિયાના સિડનીમાં આવ્યો છે, એનું નામ બદલીને લિટલ ઇન્ડિયા રાખ્યું છે. બહુ અગત્યનો મુદ્દો છે, મેં ભલે ક્વિક ન્યૂઝમાં લીધું પણ અહીંયા સ્ટાર મારું છું, અહીંથી ક્વેશ્ચન આવી શકે છે. GPSC વાળા પણ અહીંયા ફોકસ કરશે, બરાબર. તો ખાસ ધ્યાન રાખશું. હોમો નલેદી નામની પ્રાચીન માનવ પ્રજાતિની શોધ હાલમાં કયા દેશમાંથી થઈ? આ થઈ સાઉથ આફ્રિકામાંથી. તો આન્સર આવશે સાઉથ આફ્રિકા. તો આ સાથે આપણો આજનો 20મી જૂનનો વિડીયો સમાપ્ત કરીએ. મેં અત્યાર સુધીમાં ગઈકાલથી લઈને હાલની તારીખ સુધીમાં આજે સવારના 2 વિડીયો અપલોડ કર્યા, 18 અને 19ના, અને અત્યારે આ ત્રીજો વિડીયો છે 20મી તારીખનો, બરાબર. અને હજી 3 વિડીયો આવશે 21, 22 અને 23ના. તો આજના દિવસમાં આટલા વિડીયો આવી જશે, બરાબર. રાત્રે 12 વાગ્યા પહેલા બધા જ વિડીયો તમને મળી જશે, ક્લિયર. બાકી પછી હવે રહેશે 24-25ના. તો મહેનત એવી રહેશે મારી કે આવતીકાલે 24-25ના પણ મળી જાય અને સાથે સાથે 24મી તારીખનો પણ વિડીયો મળી જાય. તો આવતીકાલે 3 વિડીયો તમારા માટે લાવવાનો પૂરો પ્રયાસ રહેશે. પણ હજી આ બધાનું ટાઈપિંગ બાકી છે, તો કદાચ આમાં થોડુંક ડિલે આવી શકે છે. એકાદો વિડીયો આવે અથવા તો 2-3 વિડીયો પણ આવી જાય. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે.